હરે કૃષ્ણ. આપ સર્વનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચાઓમાં. વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ પ્રેયર્સ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિतं येन ભૂતલે स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे राम हरे राम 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 हरे हरे. नमो भगवते वासुदेवाय. ओम नमो नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये. देवीं सरस्वतीं सरस्वतीं व्यासं ततो ततो जयमुदीरये. शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः. शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः. हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्. यन्तस्तो यभद्राणि विदुनोति सुहृत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. अभद्रेषु नित्यं भागवत सेवया. भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी. भगवती श्लोके भक्तिर्भवति नैष्टिकी. उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે. અને આ લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી
ભક્ત ભાગવતની સેવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર મૂળમાંથી નષ્ટ થાય છે. યસ અમરીશ પ્રભુ, આજના જપયજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપયજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, હિરલ પાઠક માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમયી કેશવી માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, નિહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, જ્યોતિ નાકરાણી માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દર્શના રાજગોર માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, અતુલા માતાજી, પ્રકાશ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બરોડ માતાજી, સુલોચના શુક્લા માતાજી, ઉષાબેન માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, મીનાબેન ગજ્જર માતાજી, સ્વાતિ કરકર માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, સ્વેની પટેલ માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગૃહનાથ ફડકે પ્રભુજી, નીતા બાલિયા માતાજી, નિરલ પટેલ પ્રભુજી, સંજય માંગરોળિયા પ્રભુજી, અલ્પા ગોર માતાજી, પ્રેમ પ્રકાશ હરિ પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, મુકેશ ચંદ્ર પ્રભુજી, આનંદ સાગર ગોવિંદ દાસ પ્રભુજી, ચંદ્રિકા પરમાર માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ટોટલ 60 હતા. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપયજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. આજે શ્રીમદ ભાગવતમના 18મા પ્રથમ સ્કંદના 18મા અધ્યાયના છેલ્લા શ્લોક 50મા શ્લોક ને આપણે કવર કરીશું. પ્રાયશઃ સાધવો લોકે પરૈર્દ્વંદ્વેષુ યોજિતઃ. પ્રાયશઃ સાધવો લોકે પરૈર્દ્વંદ્વેષુ યોજિતઃ વ્યથન્તિ ન હસ્યન્તિ યત આત્મા ગુણાશ્રયઃ. ન વ્યથન્તિ ન રિષ્યન્તિ વ્યથન્તિ યદાત્મા ગુણાશ્રયઃ. પ્રાયશઃ સાધવો લોકે પરૈર્દ્વંદ્વેષુ યોજિતઃ. પ્રાયશઃ સાધવો લોકે પરૈર્દ્વંદ્વેષુ યોજિતઃ. ન વ્યથન્તિ ન હસ્યન્તિ યત આત્મા ગુણાશ્રયઃ. ન વ્યથન્તિ ન યશ્યન્તિ યતાત્મા ગુણાશ્રયઃ. પ્રાયશઃ સાધવો લોકે પરૈર્દ્વંદ્વેષુ યોજિતઃ. સાધવો લોકે પરૈર્દ્વંદ્વેષુ યોજિતાઃ. ન વ્યથન્તિ ન હસ્યન્તિ યતાત્મા ગુણાશ્રયઃ. ન વ્યથન્તિ ન રિષ્યન્તિ યતાત્મા ગુણાશ્રયઃ. બીજી લાઈનમાં પ્રથમ શબ્દ છે ધ્યાન નાખીને ઉચ્ચારવા જેવો છે. અવાજ આવે છે પ્રભુ? હા પ્રભુજી. તો બીજી લાઈનમાં પરૈર્દ્વંદ્વેષુ એટલે ધ્વ જે છે એની ઉપર રેપ છે એટલે જે ર છે આપણે પરૈની સાથે લઈ લઈ છે. પરૈર પછી દ્વંદ્વેષુ દની સાથે વ અડધો છે, પછી ન અડધો છે અને પછી ફરીથી દની સાથે વ અડધો છે. દ્વંદ્વેષુ
આ એક ખાસ ધ્યાન રાખવાનો શબ્દ છે, બાકી બધું સેમ છે. યસ પ્રભુજી. प्रायशः साधवो लोके परे द्वन्द्वेषु योजितः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत् आत्मा गुणाश्रयः प्रायसः साधवो लोके परैव द्वन्द्वेषु योजितः प्रायसः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न यस्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायसः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः प्रायशः साधवो लोके परे न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न यस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजितः प्रायसः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न रुष्यन्ति यत् आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायसः साधवो लोके परैर्द्वन्द्वेषु योजितः प्रायसः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजितः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न रिष्यन्ति यत आत्मा गुणाश्रयः व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायसः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः प्रायसः साधवो लोके
परैर्द्वन्द्वेषु योजिताः हन्ति नरश्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परे द्वन्द्वेषु योजिताः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः न न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परे द्वन्द्वेषु योजितः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न हृष्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परे द्वन्द्वेषु योजिताः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजिताः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाशया न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजितः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजितः प्रायशः साधवो लोके परैर्द्वन्द्वेषु योजितः व्यथन्ति न हस्यन्ति यत आत्मा गुणाश्रयः न व्यथन्ति न हस्यन्ति आत्मा गुणाश्रयः
શબ્દ શબ્દાશ્લેષમાં ગોપીજન યમુના વોટ્સએપ ઓપન વાત કરે છે એટલે પ્રાયશઃ સામાન્ય રીતે પ્રાયશઃ સામાન્ય રીતે સાધવઃ સાધુઓ સાધુઓ લોકે આ દુનિયામાં લોકે આ દુનિયામાં પરૈહી બીજાઓ વડે પરેહી બીજાઓ વડે દ્વંદ્વેષુ દ્વંદ્વોમાં દ્વંદ્વેષુ દ્વંદ્વોમાં યોજિતઃ યોજાય છે યોજિત યોજાય છે ન કદી નહીં કદી નહીં વ્યથંતી વ્યથિત થાય છે વ્યથંતી વ્યથિત થાય છે ન નથી નથી યશ્યંતી હર્ષ પામે છે હસ્યંતી હર્ષ પામે છે યતઃ કારણ કે યતઃ કારણ કે આત્મા પોતે આત્મા પોતે અગુણ આશ્રય ગુણાતીત દિવ્ય અગુણ આશ્રય ગુણાતીત દિવ્ય અનુવાદ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય સામાન્ય રીતે આધ્યાત્મવાદીઓ પોતાને કોઈ ભૌતિક જગતના દ્વંદ્વોમાં નાખે તો પણ વ્યથિત થતા નથી તેમજ દુનિયાવી વસ્તુઓમાં તેઓ હર્ષ પણ પામતા નથી કારણ કે તેઓ દિવ્ય રીતે પ્રવૃત્ત થયેલા હોય છે very nice characteristic of spiritualists. Okay. Yes, શરદ વ્યાસ પ્રભુ વાંચો બીના માતાજી કાલે વાંચો હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ ભાવળભાઈ શ્રી શીલા પ્રભુપાદ કી જય આધ્યાત્મવાદીઓ એ અનુભવમૂલક ચિંતકો જ્ઞાનીઓ યોગીઓ અને ભગવત ભક્તો હોય છે અનુભવમૂલક ચિંતકો પૂર્ણ પુરુષમાં ભળી જવાનું લક્ષ્ય રાખે છે યોગીજનોનું સર્વવ્યાપી પરમાત્માના દર્શન કરવાનું ધ્યેય હોય અને ભક્તજનો પરમેશ્વરની પ્રેમમયી ભક્તિમય સેવામાં લાગી જાય છે બ્રહ્મ પરમાત્મા અને ભગવાન એ બધા એક જ આધ્યાત્મના વિભિન્ન રૂપ હોવાથી આ બધા આધ્યાત્મવાદીઓ ત્રિગુણાતીત હોય છે ભૌતિક દુઃખો અને સુખો એ ત્રણ ગુણોની પેદાશ છે અને તેથી આવા ભૌતિક સુખ દુઃખના કારણોને આધ્યાત્મવાદીઓ સાથે કઈ સંબંધ હોતો નથી રાજા ભક્ત હતા ઋષિ યોગી હતા તેથી પરમેચ્છાથી ઘટેલી આકસ્મિક ઘટના સાથે બંને જણ વિરક્ત હતા રમતિયાળ બાળક ભગવાનની ઈચ્છાને પરિપૂર્ણ કરવામાં નિમિત્ત માત્ર જ હતો આ રીતે શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના મહારાજ પરીક્ષિતને ઋષિપુત્રનો શાપ નામના 18મા અધ્યાયના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે હરે કૃષ્ણ પ્રભુજી ધન્યવાદ ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતી ભક્તિવેદાંત સ્વામિનિધિ નામ્ને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારેણ નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય સ્થાને પ્રભુપાદ કી જય
પ્રભુપાદે આગળ પણ આપણને સમજાવ્યું છે, અહીં પણ સમજાવી રહ્યા છે કે મુખ્ય 3 માર્ગ છે આધ્યાત્મવાદી બનવાના, અથવા તો પોતાના જીવનને સામાન્ય ભૌતિકવાદી જીવનમાંથી ઉપર લઈ જવાના 3 માર્ગ છે. કયા કયા 3 માર્ગ છે? તો કે યોગી, જ્ઞાની અને ભક્ત. ધીઝ આર ધ મેઇન 3. બાકી ફિલોસોફર અથવા તો ચિંતકો અથવા તો એક્સપિરિયન્સના બેઝ ઉપર સ્ટડી કરવાવાળા, દેટ ઇઝ સેપરેટ. તો અનુભવમૂલક ચિંતકો જે છે એ બ્રહ્મજ્યોતિમાં ભળી જવાનું લક્ષ્ય રાખે છે, એવું પ્રભુપાદ કહે છે. યોગીઓ જે છે એ સર્વત્ર વ્યાપ્ત પરમાત્મા જે છે એની ઉપસ્થિતિનો અનુભવ કરવાનો પ્રયત્ન કરે છે. અને ભક્તો જે છે એ ભગવાનના પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ જે છે એની આરાધના કરે છે. આપણે ભાગવતમમાં પણ આગળ આવી ગયું છે, બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનેતિ શબ્દતે. ઇનફેક્ટ આપણા 18 ડેઝના અન્ડરસ્ટેન્ડ ગીતા 18 ડેઝના આપણા કોર્સમાં તો બીજા જ અધ્યાયમાં આપણે આ લઈ લઈએ છીએ કે ભગવાનને સમજવાના 3 તબક્કા છે. ને એમાં આપણે ઉદાહરણ પણ લઈએ છીએ કે પેલી ટ્રેન આવતી હોય, દૂરથી માત્ર એની લાઇટ દેખાય, પછી ટ્રેન પોતે દેખાય, અને પછી સ્ટેશન પર આવી જાય તો એમાંથી મુસાફરો પણ ચડ ઉતર કરે, રાઈટ, લાઈક ધેટ. સૂર્યની તેજ, સૂર્યની સપાટી અને સૂર્યદેવ પોતે, રાઈટ. સો લાઈક ધેટ 3 સ્ટેજીસ. અને આ 3 પ્રકારના જે લોકો છે એ 3 જ્યારે પોતાના આધ્યાત્મિક વિકાસમાં આગળ વધી જાય, એમ કહેવાય કે એક પ્રકારની મેચ્યોરિટી આવી જાય, પરિપક્વતા આવે, એક પ્રકારનો એમ કહેવાય કે સ્થિરતા આવે. પોતાની જે કોઈ પણ સાધના હોય એ સાધનામાં સ્થિરતા આવે, કન્સિસ્ટન્સી આવે, ત્યારે એ વ્યક્તિ જે છે એ કેવી રીતે બિહેવ કરે છે તેનું અહીં આગળ વર્ણન છે. એનું રિયલાઇઝેશન જે છે એ ડીપ થતું જાય છે. અને અલગ અલગ પ્રકારના અનુભવોમાંથી પસાર તો થવું જ પડે. આપણે બધા અહીંયા આગળ ભૌતિક જગતમાં આવ્યા એટલે એવું તો ના થાય કે આપણે એક્સપિરિયન્સીસ અથવા તો સારા ખરાબ અનુભવો ના લેવા પડે. પણ તે લોકો પોતાની જાતને આ બધા અનુભવોથી વિલુપ્ત કરી શકે છે. ભગવાન જેવી રીતે પોતાનો એક ગુણ કહે છે ભગવદ્ ગીતામાં, પદ્મપત્ર મિવાંભસા. જેવી રીતે કમળના પાંદડા હોય એની પર પાણીનું બિંદુ પડે તો લસરીને સરી જાય, પણ કમળનું પાંદડું જે છે જરાય ભીંજાય નહીં. ભગવાનનો એ ગુણ છે. ભગવાન બધું જ કાર્ય, એમ જુઓ તો બધું જ ભગવાનની શક્તિથી કાર્યરત છે. પૃથ્વી પણ ભગવાનની શક્તિથી ફરી રહી છે. બધું જ સિઝન ચેન્જ થવીથી સવાર અને સાંજ પડવી, રાત્રિ થવી, આ બધું જ જે છે ભગવાનની શક્તિથી થઈ રહ્યું છે. છતાંય ભગવાન એનાથી અનભિજ્ઞ છે. નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. ભગવાન કહે છે કે મને કર્મ જે છે એ લીપતા નથી. આપણે ભગવદ્ ગીતા કે મહાભારત જોઈએ તો આપણને લાગે કે શ્રી કૃષ્ણજી તો કેટલા ઓતપ્રોત છે, બહુ મોટા રાજકારણી લઈ છે. પણ ભગવાન કહે છે નમે કર્માણી લિંપંતી, મને કર્મો લીપતા નથી. નમે કર્મ ફલે સ્પૃહા, કર્મફળની મને સ્પૃહા નથી. તો ભગવાનનો જે આ ગુણ જે છે એ જેમ જેમ વ્યક્તિ ભગવાનની વધારે નજીક પહોંચે એનામાં આ ગુણ ટ્રાન્સફર થવા મળે છે. સ્વાભાવિક છે. તમે જુઓ કે વ્યક્તિ ઘરની અંદર હોય અને પછી ઘરની બહાર આવે અને તડકો જબરદસ્ત હોય તો એમાં જેમ જેમ વધારે તડકામાં રહે એમ એનું શરીર તપતું જાય ને. અને બહારની જે કોઈ પણ પરિસ્થિતિ હોય, સમજો વરસાદ હોય તો પલળે, ઠંડી હોય તો ઠંડી લાગે, રાઈટ, લાઈક ધેટ. એવી રીતે જ્યારે કોઈ પણ જીવ ભગવાનની નજીક જવાનો પ્રયત્ન કરે છે ત્યારે ભગવાનના ગુણો જે છે એનામાં આવવાની શરૂઆત થઈ જાય છે, રાઈટ. અને એમાંનો એક આ ગુણ છે નમે કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા, રાઈટ. પદ્મપત્ર મિવાંભસા. તો આ જે ગુણ છે એ વ્યક્તિમાં આવવા મળે છે. અને આ ગુણ જે છે એ બહુ જ તેને કહેવાય ને કે અદ્ભુત ગુણ છે કે વ્યક્તિ પોતાની જાતને પ્રોટેક્ટેડ અનુભવે છે કે હું સંરક્ષિત છું. આજુબાજુના વાતાવરણનો બદલાવ, આજુબાજુની પરિસ્થિતિઓનું પરિવર્તન, આજુબાજુના જીવો વ્યક્તિઓ તરફથી આપવામાં આવતા સુખ અને દુઃખથી પોતાની જાતને એકદમ, જેને એમ કહેવાય ને કે
પ્રોટેક્ટેડ અનુભવે છે અને એને અસર નથી થતી. પ્રભુપાદ અહીંયા સરસ લખે છે કે ભૌતિક દુઃખો અને સુખો એ 3 ગુણોની પેદાશ છે. આવું અન્ડરસ્ટેન્ડિંગ આપણું જ્યારે રિયલાઇઝેશન આપણી અંદર ઉતરે ત્યારે આપણે ખરેખર જેને એમ કહેવાય કે આ જીવનમાં બનતી ઘટનાઓથી પોતાની જાતને વેગળી કરી શકીએ. અને આ એક બહુ જ મોટો વરદાન છે. કેવી રીતે વરદાન છે? કારણ કે જ્યારે આપણે આજુબાજુની ઘટનાઓથી સુખ અને દુઃખથી વધારે લેપાયેલા હોઈશું તો આપણે આપણું જે નિત્ય કર્મ જે છે એ ભૂલી જશું, અથવા એ કરશું તો પણ એમાં આપણું મન નહીં હોય. અને પ્રભુપાદ કહે છે કે આવા ભૌતિક સુખ દુઃખના કારણોને આધ્યાત્મવાદીઓ સાથે કોઈ સંબંધ હોતો નથી. કંઈ પણ ચાલ્યા કરે. રાજા ભક્ત હતા અને ઋષિ યોગી હતા. એટલે પરમેશ્વરની ઈચ્છાથી ઘટેલી આકસ્મિક ઘટના સાથે બંને જણા વિરક્ત હતા. વાવ, વોટ! અહીંયા આગળ ખરેખર આપણે મેડિટેશન કરવા જેવું છે. આપણે આ પોઈન્ટ જે છે એને જેટલો વધારે હૃદયપૂર્વક સમજીશું તેટલો આપણે આપણા જીવનમાં પણ આપણી જાતને એક એમ કહેવાય ને કે જેવી રીતે યુધિષ્ઠિર મહારાજનો રથ જમીનથી ઊંચો ચાલતો હતો, તેવી રીતે આપણે પણ આપણી જાતને આ બધી પરિસ્થિતિઓથી ઉપર અનુભવી શકીશું. ચાહે કોઈ પણ પરિસ્થિતિમાં કૃષ્ણ આપણને મૂકે, અનુકૂળ હોય, બિન અનુકૂળ હોય, આપણને ગમતી હોય તેવી હોય, ન ગમતી હોય તેવી હોય, સુખકારક હોય, દુઃખકારક હોય, we can become elevated. This is a product of purification. અને શુદ્ધિકરણની પ્રક્રિયાનું આ પરિણામ છે. ભક્તો જે છે એ એમનું રિયલાઇઝેશન શું હોય છે? ભક્તો અથવા તો જે આધ્યાત્મવાદીઓ પ્રભુપાદ કહે છે કે લાઈક શમીક ઋષિ, તો શમીક ઋષિનું રિયલાઇઝેશન શું છે? કે કોઈ પણ જીવ જે છે એ દુઃખી શેનાથી થાય છે? કારણ કે એની પાસે આ ભૌતિક શરીર છે. ભૌતિક શરીર બધા જ દુઃખોનું કારણ છે એવી એમની સમજ જે છે એ ખૂબ ઊંડી અને દ્રઢ હોય છે. The moment that realization becomes so strong, a person realizes કે અહીંયા આગળ જે કંઈ પણ થવાનું છે, whatever will happen in this world may lead to some suffering, may lead to some pain. કંઈક દુઃખ, કંઈક યાતના તો સહન કરવાની જ છે. આ શરીર લીધું છે એટલે સહન કરવાનું છે. આ એમની બહુ જ દ્રઢ ભાવના હોય છે. અને જ્યાં સુધી વ્યક્તિ એ પ્રકારની વિચારધારામાં આવતો નથી કે આ શરીર જે છે એ ઇન્દ્રિય તૃપ્તિ માટે નથી, ત્યાં સુધી એને સતત સહન કરવું પડે છે. આખી યાતનાઓની શૃંખલામાંથી પસાર થવું પડે છે. કોઈ કે ભગવાને આવું સંસાર શું કામ બનાવ્યો? ભગવાન જો આપણને પ્રેમ કરતા હોય તો આપણને આ બધી યાતનાઓમાંથી પસાર શું કામ કરાવે છે? તો પછી પેલી કહેવાની છે ને કે સોનુને પણ તપાવવું પડે છે એની શુદ્ધિ માટે. એટલે ભગવાન જે છે એ આપણને આ પરિસ્થિતિઓમાંથી પસાર કરીને આપણું પ્યુરિફિકેશન કરી રહ્યા છે. એટલે જ્યાં સુધી વ્યક્તિને ખબર ના હોય કે આ દેહ જે છે એ બધા જ દુઃખોનું કારણ છે, અને જ્યાં સુધી એ સમજે કે આ દેહ મારી ઇન્દ્રિય તૃપ્તિનું સાધન છે, ત્યાં સુધી એને આ બધું સહન કરવું પડે. એને અહીંયા આગળ ક્રમ પ્રતિક્રમ અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓમાં આ બધું યાતનાઓ સહન કરવી પડે. અને એનું મૂળ કારણ છે એ ભક્તો બહુ સારી રીતે જાણે છે કે જ્યારે હું વિસરી જઉં છું કે મારી ઓરિજિનલ સિચ્યુએશન, મારી જે મૂળભૂત સ્થિતિ એ છે ભગવાનનો દાસ છું અને એ જ્યારે હું વિસરી જાઉં તો મારે બધું સહન કરવું પડે. આ ભૌતિક જગતમાં જે કંઈ પણ સહન કરવું પડે એ એકમાત્ર કારણ છે કે આપણી જે મૂળભૂત સ્થિતિ છે, આપણે કોણ છીએ એ વસ્તુ આપણે ભૂલી જઈએ છીએ. એના કારણે આપણે સહન કરવું પડે છે. ભક્તોનું આ રિયલાઇઝેશન હોય છે. અને આપણે અહીંયા આગળ માલિક બનીને વર્તીએ તો આપણે જે છે એ આપણી જાતને એક ભોગતા તરીકે વિચારીએ, આપણી જાતને આપણે કંટ્રોલર તરીકે વિચારીએ, અને એના કારણે આપણું જે યાતના સહન કરવાનું છે એ લગભગ નક્કી થઈ જાય છે કે યસ, વી હેવ ટુ સફર. તો શમીક ઋષિ જે છે એ આ સમજતા હતા. એમને જરાય એવો વિચાર નથી આવતો કે રાજાએ મારા ગળામાં મરેલો સાપ શું કામ પહેરાવ્યો. એમને જરાય એવો વિચાર નથી આવતો કે હું બ્રાહ્મણ છું, મારામાં બ્રહ્મ તેજ છે, હું સમાધિસ્થ હતો, હું કઈ જેવું બીજું કોઈ કાર્યમાં એલફેલ કાર્યમાં વ્યસ્ત નહોતો,
સાંસારિક કાર્યોમાં કે ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં હું વ્યસ્ત નહોતો કે જેથી મને સજા આપવામાં આવે. આપણે તો સમજો કે થોડીક માળા કરીએ તો ક્યારેક આપણને ઘમંડ થાય, ઓહો હું તો રેગ્યુલર માળા કરું છું, અથવા તો હું ઘણી બધી માળા કરું છું, અથવા તો હું બહુ ધ્યાનથી માળા કરું છું, હે ને, અનેક પ્રકારના, અથવા તો હું આ પ્રકારની સેવા કરું છું, હું આ પ્રકારે આમ કરી શકું છું, આમ કરી શકું છું, ઘણા બધા લોકો આમ નથી કરી શકતા. તો આપણને તો ઘમંડ થાય. પણ ઋષિ જે છે એ પોતે સમાધિસ્થ હોવા છતાં એમને એ વાતનું ઘમંડ નથી. એમને એવું નથી થયું કે હું સમાધિસ્થ, તો રાજાને નહોતું દેખાતું કે મારી આંખો જે છે એકદમ બંધ હતી, શરીર સ્થિર હતું, જેવી રીતે ભગવદ્ ગીતાના 6થા અધ્યાયમાં કીધું છે એમ, આસન બહુ ઊંચું નહોતું, બહુ નીચું નહોતું, મૃગચર્મ પાથેલું હતું, કૃષા ઘાસ હતું એની ઉપર, જે ચીન છે હળપચી છે, જમીનથી સમાંતર હતી, આંખોને મધ્યમાં કેન્દ્રિત કરેલી હતી. આ બધા ચીનનો રાજા તો બહુ નોલેજેબલ હોય, એને ખબર ના પડે. ઇનફેક્ટ શ્વાસ પણ એઝ ગુડ એઝ બંધ થઈ ગયા હોય એવી સિચ્યુએશન હોય. ના, ઋષિ એવું બધું નથી વિચારતા. કેમ? એમનું આ રિયલાઇઝેશન છે. બહુ જ મહત્વની વાત છે. વ્યક્તિ જેમ જેમ ઉપર ઉઠે તેમ તેમ તેની જે આ રિયલાઇઝેશન છે એ કૃષ્ણ જે છે એને આપતા રહે છે. અને આ રિયલાઇઝેશન્સના કારણે એ પોતાના જીવનમાં બનતી ઘટનાઓને અલગ પરિપ્રેક્ષ્યથી જોઈ શકે છે. આપણે જો એ રીતે જોઈ શકતા હોઈએ તો એ આપણા પર થયેલી શ્રી કૃષ્ણની કૃપા છે. ઓર્ડિનરી વ્યૂ તો બધા જ જોઈ શકે, અરે મારા ઘરમાં આવ્યો ને મને જ સાપ પહેરીને જતો રહે, એવી એની શું હિંમત. અથવા તો એ વખતે બ્રાહ્મણો જે છે એ ક્ષત્રિયો કરતા પણ પાવરફુલ ગણાતા હતા. જેનો છોકરો, નાનકડો અપરિપક્વ છોકરો, જો રાજાને શ્રાપ આપી શકે કે 7 દિવસમાં તારું મૃત્યુ થશે, તો તમે વિચારો કે એના પિતા કેટલા બધા પાવરફુલ હશે. આટલી બધી શક્તિ છે એમનામાં. બ્રહ્મ તેજ છે એ વખતે, હજી પણ જેને કહેવાય કે એ બ્રહ્મ તેજ અને એની શક્તિ જે છે એનો આવિર્ભાવ હતો. એટલે એ આટલો બધું શક્તિ હતી, પણ એમના પુત્રએ ગલત દિશામાં વાળી છે. જ્યારે પિતા જે છે એનું તો રિયલાઇઝેશન બહુ હાઈ છે, એનું સખત રિયલાઇઝેશન છે. આપણે ઇવન આગળના શ્લોકમાં જોઈશું કે પરીક્ષિત મહારાજનું રિયલાઇઝેશન, એના 19મા અધ્યાયમાં સુખદેવ ગોસ્વામીનું આગમન એના ઉપર શરૂ થાય છે. પહેલા જ શ્લોકમાં પરીક્ષિત મહારાજનું રિયલાઇઝેશન, આ બાજુ સમીક ઋષિનું રિયલાઇઝેશન. આ બધું આપણને શું કામ આટલું બધું ડિટેલમાં પ્રભુપાદ ભાવાર્થમાં સમજાવે છે? પ્રભુપાદ wants us to develop these realizations. આપણે પણ આપણા અંતઃકરણમાં આજે સત્યો જે છે એને ઉભરવા દેવા માટે તત્પરતા દાખવવી જોઈએ, પ્રયત્ન કરવા જોઈએ. આપણને પણ જ્યારે કોઈના દ્વારા, કોઈના થકી કંઈ ખરાબ થાય છે ત્યારે આપણને પણ એનાથી દ્વેષ ન થવો જોઈએ. જેવી રીતે શમીક ઋષિને લગારે દ્વેષ નથી થયો, એમના પુત્રને દ્વેષ થયો, પણ એમને દ્વેષ નથી થયો રાજા પ્રત્યે, આટલા શક્તિશાળી હોવા છતાં. પહેલી વાત. બીજી વાત કે પોતે સમાધિસ્થ હોવાના, આધ્યાત્મિક કાર્યમાં ડૂબેલા હોવાના કારણે ઇગ્નોર કર્યું હતું, એને પણ એ ગણતા નથી. અને ત્રીજું કે પોતાના પુત્ર જે છે એના દ્વારા થયેલી જે આ ભૂલ છે એનો એ પશ્ચાતાપ કરે છે. એટલે તમે સમજી શકો છો, પશ્ચાતાપ વિશે આગળના શ્લોકમાં આવશે. પણ બહુ મહત્વની વાત છે કે ભગવાનના ભક્તો જે છે એ, અથવા તો આધ્યાત્મવાદીઓ જે છે એ હંમેશા એક અલગ દ્રષ્ટિકોણથી જીવનમાં બનતી ઘટનાઓને જુએ છે. સેમ ઇન્સિડન્સ જો બીજી કોઈ વ્યક્તિ પાસે થયો હોય તો એનું રિએક્શન કમ્પ્લીટલી ડિફરન્ટ હોય કમ્પેર ટુ કે જે સ્પિરિચ્યુઅલિસ્ટ હોય એની સાથે બનેલી ઘટનાઓનું બિહેવિયર કમ્પ્લીટલી ડિફરન્ટ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે જો એમને શરણાગત થઈએ તો આપણને આપણી બધી જ યાતનાઓમાંથી મુક્ત કરાવશે. ભક્તને આ ખબર હોય છે કે કોઈ પણ વ્યક્તિ જે છે એ જો ભગવાનને શરણાગત ના થાય તો એ વ્યક્તિને અનેક પ્રકારની યાતનાઓ સહન કરવી પડે. એટલા માટે બુદ્ધિશાળી લોકો જે છે એ સમજે છે કે ભગવાનને શરણાગત થવું જોઈએ. અને આપણે એવું કરીએ તો આપણે આપણા જીવનની બધી જ યાતનાઓમાંથી આપણી જાતને એક અલગ રીતે
અલગ પરિપ્રેક્ષમાં મૂકીને સમજી શકીએ અને એ યાતનાઓના દુઃખને લગભગ નહિવત કરી શકીએ. એને જસ્ટ આઈ મીન કોઈને એવું લાગે કે પહાડ તૂટી પડ્યો અને બીજાને એવું લાગે કે ખાલી એક કાંકરી વાગી છે. એટલે શમીક ઋષિ જે છે એ પોતાના જીવનમાં બનેલી આ ઘટનાને બિલકુલ તુચ્છ ગણે છે. પોતાના થયેલા સો કોલ્ડ અપમાનને તો ગણતા જ નથી. અને રાજાનું જે વર્તન હતું એને તો જરાય જેને કહેવાય કે ખોટું ગણતા નથી. એટલે આ જે છે એ બહુ જ મોટી વાત છે. અને આપણે બધા જે છીએ એ કૃષ્ણ કોન્શિયસનેસમાં પાપા પગલી ભરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આપણે આ સમજવું જોઈએ એને કે બીજા ભક્ત દ્વારા જ્યારે ક્યારેક આપણને વાણીથી કે વિચારથી કે વર્તનથી આપણી સાથે કોઈ એવી ઘટના બને કે જેથી આપણને એવું લાગે કે આ યોગ્ય નથી, કાં તો મને થયેલા દુઃખ કે અપમાનના કારણે યોગ્ય નથી, અથવા તો એ ભક્તના જે વર્તન છે એ પ્રમાણે યોગ્ય નથી, એવું જ્યારે આપણે વિચારીએ તો આપણી વિચારસરણી એ બાહ્ય વિચારસરણી ગણાશે, ભૌતિક લોકો જેવી વિચારસરણી ગણાશે. જ્યારે આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં આવીએ, આપણે ભગવાનની કૃપાથી અનેક ભક્તો સાથે સંકળાઈએ અને આ ભૌતિક જગત એવી રીતે માળખું રચાયેલું છે કે ક્યારેક ને ક્યારેક કોઈને ને કોઈની સાથે આપણે વાણીથી, વર્તનથી કે વિચારોથી એવું લાગે કે આ યોગ્ય નથી, એને આ યોગ્ય નથી કર્યું, ત્યારે આપણે હંમેશા આ ઘટનાને વિચારવી જોઈએ. કેવી રીતે શમીક ઋષિ આ ઘટનાને લીધી છે, અથવા તો નેક્સ્ટ શ્લોકમાં આવશે એમ કેવી રીતે પરીક્ષિત મહારાજે આ ઘટનાને મૂલવી છે, તે આપણને ખરેખર ભક્તો સાથે વ્યવહાર કેવો કરવો જોઈએ, સ્પિરિચ્યુઅલિસ્ટ અથવા આધ્યાત્મિકવાદી વ્યક્તિઓ સાથેનો આપણો જે ટ્રીટમેન્ટ છે, બિહેવિયર છે, એટીટ્યુડ છે, એ કેવો હોવો જોઈએ એ આપણને શીખવે છે. અને વી શુડ નેવર ટેક એન ઓફેન્સ. ક્યારેય નહીં. સમજો કે આપણે સાચા હોઈએ અને છતાંય સાંભળવાનું આવે, છતાં એવું વિચારવું જોઈએ કે ધીસ ઇઝ મર્સી, ભગવાનની આ કૃપા છે. અને ક્યારેક કંઈક ઠપકો સાંભળવો પડે કે ક્યારેક આપણને ગમતું એવું ના થાય તો એવું ચોક્કસ વિચારવું જોઈએ, કૃષ્ણ હેઝ કેપ્ટ સમથિંગ બેટર ફોર મી. ક્યારેક એવું બને કે જે જોઈતી હોય તે સેવા ન મળે, અથવા તો ન જોઈતી હોય તે સેવા કરવી પડે, પણ વી મસ્ટ કન્સિડર ધીસ એઝ અ બ્લેસિંગ્સ ઓફ કૃષ્ણ. Today we should take second verse also, 20મો અધ્યાય, 19મો અધ્યાય પણ આપણે લેશું કે જેથી કરીને by end of this week we should complete 5 verses. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 19મો અધ્યાય અને શ્લોક નંબર 1. જે 19મો અધ્યાય જે છે એનું નામ છે શ્રી સુખદેવ ગોસ્વામીનું આગમન. બહુ સરસ વર્ણન છે. ઇનફેક્ટ આ આખું જે છે પરીક્ષિત મહારાજના જીવનમાં બનતી ઘટનાઓનું વર્ણન છે અને એ આપણને એક અલગ જ આધ્યાત્મિક લેવલ પર લઈ જાય છે. So let me share. સુત ઉવાચ. સુત ઉવાચ. મહીપતિસ્ત્વથ તત્કર્મ ગહ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. મહીપતિસ્ત્વથ તત્કર્મ ગહ્યમ વિચિંતયાત્મકૃતમ સુદુર્મનઃ. ગહ્યમ જે છે, ગહ્યમ એ આપણે પહેલી લાઈનમાં લઈ જઈશું. અહો મયા નીચ મદાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણી ગૂઢ તેજસી. નિરાગસી સુત ઉવાચ. સુત મહીપતિસ્ત્વથ તત્કર્મ ગર્હયમ વિચિંતયાન્નાત્મકૃતમ સુદુર્મનઃ.
મહીપતે સ્વસ્થતત્કર્મ ગહ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ અહો મયા નીચ મનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. અહો અહો મયા નિમન્નાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ તેજસી. સુત ઉવાચ સુત ઉવાચ મહીપતિસ્ત્વત્કર્મ ગર્હ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. મહીપતે તત્કર્મ ગહ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. સુદુર્મનઃ. અહો મયા નીચ મનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. અહો મયા નીચમનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. જેણે આગળનો શ્લોક 18મા અધ્યાયનો 50મો શ્લોક ન ગવડાવ્યો હોય તેવા પ્રભુજી અને માતાજીને વિનંતી તે ગવડાવે. યસ પ્રભુજી. ઓકે માતાજી. કોઈ નથી. હરે કૃષ્ણ પ્રભુજી. સૂત ઉવાચ સૂત ઉવાચ મહીપતિ સ્વતત્કર્મ ગહ્યમ વિચિંત્યન્નાત્મકૃતમ સુદુર્મનઃ. મહીપતે સ્વતત્કર્મ ગર્હ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. અહો મયા નીચમનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગુઢ તેજસી. અહો મયા નિચમનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. સુત ઉવાચ મહીપતિ સ્વતત્કર્મ ગર્હ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. મહીપતિ સ્વતત્કર્મ ગર્હ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. અહો મયા નીચમનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. અહો મયા નિચમનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. સૂત ઉવાચ મહીપતિ સ્વતત્કર્મ ગહ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. મહીપતિ સ્વતત્કર્મ ગર્હ્યમ વિચિંતયન્નાત્મકૃતમ સુદુર્મનઃ. અહો મયા નીચમનાર્યવત્કૃતે નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. અહો મયા નિચમનાર્યવત્કૃતમ નિરાગસી બ્રહ્મણિ ગૂઢ તેજસી. Let us take શબ્દાર્થ. અંગ્રેજ પ્રભુએ તાત્કાલિક ધોરણે મૂકી દીધું અમને. સુત ઉવાચ સુત ગોસ્વામીએ કહ્યું. સુત ઉવાચ સુત ગોસ્વામીએ કહ્યું. મહીપતિ રાજા. મહીપતિ રાજા. મહીપતિ રાજા. પણ અથ આમ ઘરે પાછા આવતી વખતે
ઘરે પાછા આવતી વખતે તત્તે તત્તે કર્મ કર્મ ગર્હય ગુણાપાત્ર ઘૃણાપાત્ર વિચિંતયન એમ વિચાર કરતો વિચિંતયન એમ વિચાર કરતો આત્મકૃતમ પોતે કરેલું પોતે કરેલું સુદુર્મનાહા ખૂબ ખિન્ન ખૂબ ખિન્નો અહો અરે રે મયા મારાથી નીચ નીચ અનાર્ય વત ની માફક કૃતમ કરેલું નિરાગસી નિર અપરાધીને બ્રાહ્મણી બ્રાહ્મણને ગૂઢ ગંભીર તેજસી શક્તિવાળાને Translation by His Divine Grace Abhay Charanarvinde Sri Bhaktivedanta Swami Srila Prabhupada ની જય. શ્રી સુદ ગોસ્વામીએ કહ્યું, ઘરે પાછા ફરતી વખતે મહારાજ પરીક્ષિતને લાગ્યું કે તેમણે નિરપરાધી અને તેજસ્વી બ્રાહ્મણ વિરુદ્ધ જે કર્મ કર્યું હતું તે નીચ અને અનાર્ય કર્મ હતું. પરિણામે તેઓ ખિન્ન થયા. યસ, લાસ્ટ શ્લોકમાં કીધું હતું. પ્રભુજી હું વાંચી લઉં છું. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. એ પવિત્ર રાજાને તે નિરપરાધી તેજસ્વી બ્રાહ્મણ તરફ પોતે કરેલા આકસ્મિક અયોગ્ય વર્તનનું ખૂબ દુઃખ થયું. રાજા જેવા સજ્જન માટે આ દુઃખ થવું એ સહજ છે, અને આવો પ્રાશ્ચાતાપ ભક્તને આકસ્મિક રીતે કરેલા સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત કરે છે. ભક્તો સ્વાભાવિક રીતે નિર્દોષ હોય છે. ભક્તે કરેલા આકસ્મિક પાપનો તેને સામો પસ્તાવો થાય છે, અને ભગવાનની કૃપાથી અનિચ્છાએ કરેલા બધા પાપ પ્રાશ્ચાતાપના અગ્નિમાં ભસ્મ થઈ જાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાખ્યા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિધિ નામિને. નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય સુતારિણે. શીલા પ્રભુપાદ કી જય. બહુ જ મહત્વનો પોઈન્ટ છે કે ભક્તો જે છે એમની સાથે ભગવાન કેવી ટ્રીટમેન્ટ કરે છે. જો પાપ જે છે એ મોટે ભાગે બે કેટેગરીમાં વહેંચી શકાય એવા હોય છે. એક પાપ જે છે એ એમ કહી શકાય કે ઇન્ટેન્શનલી કરેલા, એટલે કે ખબર છે કે હું પાપ કરું છું છતાંય પાપ થાય. રાઈટ. જે લોકો માંસાહાર કરે છે અને એને ખબર છે કે ભાઈ બીજા જીવને દુઃખ પહોંચાડવું અથવા એને મારવું એ પાપ છે, છતાંય કરે. બરાબર. તો એને એમ કહેવાય કે ઇન્ટેન્શનલી કમિટેડ સિન. બીજું જે છે એ અનઇન્ટેન્શનલ અથવા એક્સિડેન્ટલ સિન જેને કહેવાય છે. અનઇન્ટેન્શનલ એટલે કે ઈચ્છા નથી અથવા તો વિચારીને નથી થયેલું, આકસ્મિક રીતે થઈ જતું પાપ. ભક્તો જે છે એ ઇન્ટેન્શનલ સીન એટલે કે જાણી જોઈને કોઈ પાપ કરતા નથી, પરંતુ આકસ્મિક રીતે થઈ જતું જે પાપ જે છે એ એનાથી કોઈ બચી શકતું નથી. જે કોઈ પણ ધરાતલ પર આ દેહ લઈને આવે છે તેનાથી પાપ જરૂર થાય છે.
અને મનુષ્ય દેહ જ એવો છે કે જેમાં પાપ પુણ્ય થાય છે અને ભોગવવાના હોય છે. બાકી બધી યોનિઓ જે છે આ પૃથ્વી ઉપર, સમજો કે પશુ યોની, પક્ષી યોની, વનસ્પતિ યોની, જલચર યોની, આ બધી જે યોની છે એમાં માત્ર કર્મ ભોગવવાના હોય છે. દાખલા તરીકે કૂતરો હોય એ ઉંદરને કે બિલાડીને પકડીને કે કોઈ પક્ષીને પકડીને મારી નાખે તો કૂતરાને એનું પાપ લાગતું નથી, કારણ કે એકચ્યુઅલી એનું એ શરીરમાં રહેવું એ માત્ર એનું ભોગવટો છે, એ પાપ ભોગવી રહ્યું છે. અને બાય બીઇંગ ઇન ધેટ બોડી, સોલ ઇઝ પાસિંગ થ્રુ ધ એક્સપિરિયન્સ ઓફ સિન્સ. પરંતુ મનુષ્ય શરીરમાં હોય અને આપણાથી જ્યારે કોઈ ખોટું થઈ જાય તો ભલે જાણતા ના હોય છતાં એનું પાપ લાગતું હોય છે. અને પેલા ઋષિની ઘટના છે, સાવ નાના બાળક હતા ત્યારે પેલા પતંગિયાને વિધે છે સોયથી, અને પછી મોટા થાય છે અને પછી રાજા જે છે એના ત્યાં ચોરી થઈ હોય છે, અને ચોર જે છે પોતાના ચોરીના પોટલા છે ઋષિની ઝૂંપડીમાં નાખીને આગળ જતા રહે છે, કારણ કે પાછળ રાજાના સૈનિકો પડ્યા હોય છે. અને જ્યારે રાજાના સૈનિકો જોવે છે કે ભાઈ ધન તો ઋષિની પાસે છે, તો ઋષિને પકડીને લઈ જાય છે અને પછી એને સૂડી પર ચડાવવાના હોય છે. જસ્ટ સૂડી ઉપર ચડાવે જ છે અને એટલી વારમાં રાજાને ખબર પડે છે કે આ યોગી છે અને એને છોડી દે છે. પણ એ ઋષિ જે છે એ બહુ પાવરફુલ હોય છે અને જાય છે સીધા યમરાજ પાસે કે મને શેની સજા આપી, મારે શા માટે અહીંયા સુધી પહોંચવું પડ્યું? તો કહે છે કે તમે નાનપણમાં પતંગિયાને સોયથી વીંધવાનું કર્યું હતું. તો ઋષિ કહે છે કે ભાઈ હું તો નાનો હતો, મને ખબર નહોતી. તો યમરાજ કહે છે કે ભાઈ નિયમ તો એવો છે, ખબર હોય કે ના હોય. દાખલા તરીકે નાનું બાળક હોય એને ખબર ના હોય કે આ મીણબત્તીની જે જ્યોત છે એનાથી હાથ દાઝશે, એ જ્યોતને પકડવા જાય તો સ્વાભાવિક છે હાથ દાઝવાનો છે. એને ખબર હોય કે ના હોય, ઇટ ડઝન્ટ મેટર. કોઈ વાયર હોય, ઇલેક્ટ્રિકનો વાયર છૂટો પડેલો હોય અને કોઈને ખબર ના હોય કે આ લાઈવ વાયર છે ને એને ટચ કરે તો સ્વાભાવિક છે શોક લાગવાનો છે. તો મોટે ભાગે આવા અનઇન્ટેન્શનલ સીન અથવા તો એક્સિડેન્ટલ સીન, આકસ્મિક રીતે થઈ જતા પાપ જે છે એ પાપ ભક્તો માટે એટલીસ્ટ ભગવાન જે છે એને કહેવાય કે માફ કરી દે છે, કારણ કે જાણી જોઈને કોઈ પાપ નથી કરતા, સતત ભગવાનના વિચારોમાં મગ્ન હોય છે, માટે એમને એક્સિડેન્ટલ સીનમાંથી માફી મળે છે, આકસ્મિક થઈ જતા પાપથી. અહીં અને એનું પ્રોસેસિંગ કેવી રીતે હોય છે તો પ્રભુપાદ અહીંયા સરસ સમજાવે છે કે પરીક્ષિત મહારાજને પોતે કરેલા અયોગ્ય વર્તનનું ખૂબ દુઃખ થયું. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. ભગવાન અથવા તો પ્રકૃતિ જ્યારે પોતાના કર્મનો બદલો આપે ત્યારે આપે, એ ટાઈમિંગ ઇઝ સેપરેટ. પણ ભક્તને પોતાના મનમાં જ એ જાણે કે એનું ફળ ભોગવવાની શરૂઆત કરી દે છે. દુઃખ થવું એટલે શું? મનમાં દુઃખ થવું ક્યારે મારાથી ખોટું થઈ ગયું, મતલબ એ ભોગવવાનું ચાલુ કરી દીધું. અંદરથી એની જે ખરાબ અસર છે એનું એને પોતે જાતે જ ભોગવવાનું ચાલુ કરી દીધું. અરે આ બહુ ખોટું થઈ ગયું. રાજા જેવા સજ્જન માટે આ દુઃખ થવાનું સહજ હતું અને ઇટ ઇઝ બટ નેચરલ. જે કોઈ પણ જેન્ટલમેન હોય એના માટે આ બહુ જ સરળ છે કે પોતે કંઈ પણ ખોટું થાય તો પશ્ચાતાપ થાય. અને આવો પશ્ચાતાપ ભક્તને આવા એક્સિડેન્ટલી કરેલા કોઈ પણ સીનમાંથી, આકસ્મિક પાપમાંથી મુક્ત કરે છે. અને કૃષ્ણ કારણ કે હૃદયમાં જ બેઠેલા છે, કૃષ્ણ જોવે કે ભાઈ આને તો પોતે ભોગવવાનું હતું, એની પહેલા જ ભોગવવાનું ચાલુ કરી દીધું. ખરાબ કર્મનું જે ફળ જે છે જ્યારે આવીને એને પોતાને અસર કરે એ પહેલા જે પોતે જ દુઃખ અનુભવવા મળ્યો, તો હવે એનો જેને કહેવાય કે ફળ આપી શકાય નહીં. ભક્તો તો સ્વાભાવિક રીતે નિર્દોષ હોય છે, એનામાં દોષ હોતો જ નથી. ભક્તોમાં બિલકુલ દોષ નથી હોતો, પણ ભક્તે કરેલા આકસ્મિક પાપનો તેને સામો પસ્તાવો થાય છે. અને ભગવાનની કૃપાથી અનિચ્છાએ કરેલા બધા પાપ પશ્ચાતાપની અગ્નિમાં ભસ્મ થઈ જાય છે. કૃષ્ણ હૃદયમાં બેઠેલા છે, જોવે છે આનું હૃદય કેટલું બળી રહ્યું છે, ભડકે બળી રહ્યું છે. પરીક્ષિત મહારાજ જે છે એ દુઃખી થઈ રહ્યા છે, અરે મેં શું કર્યું આ શમીક ઋષિને. અને કૃષ્ણએ જોઈને જ એનાથી મુક્ત કરી દે છે. સબ્જેક્ટ ટુ કન્ડિશન શું છે કે ભક્ત હોવો જોઈએ, સતત પોતાની જાતને એવું વિચારવું જોઈએ કે હું ભગવાનનો દાસ છું
અને મારે એમની સેવા કરવાની છે. મારું પ્રત્યેક વિચાર, મારા પ્રત્યેક શબ્દ અને મારું પ્રત્યેક કર્મ એ એવા હોવા જોઈએ કે જે કૃષ્ણની સેવામાં ઉપયુક્ત થાય તેવા હોવા જોઈએ. એક પણ કાર્ય, એક પણ શબ્દ, એક પણ વિચાર એવો ના હોવો જોઈએ જે શ્રી કૃષ્ણની સેવામાં ન ઉપયુક્ત થઈ શકે. અને એવો કોઈ વિચાર, એવો કોઈ શબ્દ કે એવું કોઈ કર્મ થાય ત્યારે ભક્ત ગ્લાનિ અનુભવે છે, દુઃખ અનુભવે છે. અને શ્રી કૃષ્ણ જે છે એ ગ્લાનિ અને દુઃખની આગમાં એના એ કર્મોના ફળ જે છે એને ભસ્મ કરી દે છે. વેરી નાઇસ. વિલ ફર્ધર ડિસ્કસ ટુમોરો. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णववृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण प्रभु दंडवत प्रणाम. समरेश प्रभु आज तो लिस्ट बहुत लांबू है. બારિયા પ્રભુજીએ સૂચનમાં સેવા કરેલી. વિક્રમ બંકિમ ચોકસી પ્રભુજીએ LMP લીધેલું છે. શૈલેષ ભટ્ટ પ્રભુજી, એમના ભાઈ મિતુલ ભટ્ટ પ્રભુજીએ પણ LPM લીધેલું છે. હિના દવે માતા કરેલી છે. અવાજ આવતો નથી. શોભના. ચાલો હું વાંચી લઉં છું. સુદામા સેવાના ગ્રુપમાંથી હું વાંચું. મોહનસિંહ વાલસી બારિયા પ્રભુ આપણે ગઈકાલે વાત થઈ હતી. પછી નિશાબેન પટેલ માતાજી ઓલ્સો વી ડિસ્કસ. ધેન બંકિમ ચોકસી પ્રભુએ લાઈફ મેમ્બરશિપની સેવા કરી છે. અને જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજીએ પણ LPM લીધેલું છે. ટોટલ આપણે 26 LPM થયા છે ટોટલ. હરિબોલ. બહુ સરસ. બહુ. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે બંકિમ ચોકસી પ્રભુ, અનિતાબા ગોહિલ માતાજી, મોહનસિંહ બારિયા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, સોયની માતાજી, લીના દવે માતાજી, મિતુલ ભટ્ટ પ્રભુજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, જિજ્ઞા ગુજરાતી માતાજી, અમરીશ પટેલ પ્રભુજી અને જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વેલુબા વાઘેલા પ્રભુજીએ પણ LPM લીધું છે. વેલુબા વાઘેલા પ્રભુજી અને who else? બીજું કોઈ રહ્યું? હા, હેતલ વાસિયા માતાજી. એમને મંદિર નિર્માણ સેવામાં આપેલું છે. મંદિર નિર્માણ સેવામાં. ઓકે, ઓલમોસ્ટ ઓલ કવર. શૈલેષ ભટ્ટ પ્રભુજી. ઓકે. હિરલ પાઠક માતાજી, સુરેશ ખાટ પ્રભુજી, ધુતિ પટેલ માતાજીના ડોટર, એમની વાત આપણે ગઈકાલે એમને લઈ લીધા હતા. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે આ બધા જ ભક્તો કે જેમને આઈધર સુદામા સેવા ઓર મંદિર નિર્માણ સેવા ઓર લાઈફ પેટ્રોન સેવા જે માંથી કોઈ પણ સેવા કરેલી છે એમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિક ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે. તેના માટે આપણે બધા હરે કૃષ્ણ મહામંત્ર લઈ જપીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુ બોલો. 18મા અધ્યાયનું પારાયણ કરવાનું છે કે 19મું કન્ટિન્યુ કરવાનું છે? હા, 19મું કન્ટિન્યુ કરવો પડશે પ્રભુ, કારણ કે સોમવારથી આવવાના છે. હા, એ એલોકેટ થયેલા છે એટલે પારાયણ મે બી જોઈએ શનિ રવિમાં એક દિવસ અથવા અધરવાઇઝ ટાઈમ મળે તો જોઈશું, નહીં તો 19માનું 18માનું સાથે પારાયણ કરશું. ઓકે. હા હા.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.